નમસ્કાર દર્શક કેમ છો? મજામાં હું છું આપનો કમલેશ મોરબી. આજે આપણે ભુજની અંદર જે એવું કહેવામાં આવે છે કે જબરજસ્ત ને ખતરનાક જે સેન્ડવિચ બનાવે છે, ભુજની અંદર તો તમે દાબેલી તો તમને બધી જગ્યાએ મળી જતી હોય છે, પણ આજે સેન્ડવિચ જે એવી વિચિત્ર અને યુનિક સેન્ડવિચ બનાવે છે, તો આજે કઈ કઈ સેન્ડવિચ બનાવે છે, કઈ કઈ વસ્તુ બનાવે છે, કેટલા રૂપિયામાં મળે છે અને કઈ જગ્યાએ છે, તો આજે આપણે પહોંચી ગયા છે વૈભવભાઈ. આપણે એડ્રેસ કયું છે પહેલા બધાને કહીએ? આ છે તળાવ શેરી રિંગ રોડ, છઠ્ઠી બારી રિંગ રોડ. તળાવ શેરી છઠ્ઠી રિંગ બારી છઠ્ઠી બારી રિંગ રોડ, છઠ્ઠી બારી રિંગ રોડ. અને ગૂગલમાં અમે તમને નીચે એડ્રેસ પણ આપી દઈશું, લિંક સાથે પણ આપી દઈશું. અને હવે આપણે ટેસ્ટ કરશું કે આ જગ્યાએ સેન્ડવિચ કંઈક અલગ અલગ પ્રકારની મળે છે, તો એ કેવી મળે છે કેવી નહીં, તો આજે ટેસ્ટ કરશું આપણે. ચાલો દોસ્તો, સેન્ડવિચ આજે જે આપણે દાવડા સેન્ડવિચની તો બહુ કોમેન્ટ આવી હતી, અને મને એવું કે સેન્ડવિચમાં તો શું હોય, નોર્મલ જે મળતી હોય એ જ હોય, પણ આ જગ્યાએ હું આવીને આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે સેન્ડવિચમાં એટલા બધા પ્રકાર હોય છે, અને બીજું કે એટલા બધા રિનોવેશન કરતા હોય છે કે જે સેન્ડવિચને એવી લેવલ લગીને લઈ જતા હોય છે. તો આજે આપણે આજે કઈ સેન્ડવિચ છે યાર? ચીઝો ક્લોક સેન્ડવિચ છે. ચીઝો ક્લોક એટલે એનું નામ કેમ આવું આવ્યું? એનું નામ એવું પડ્યું કે આમાં એક 3 ફ્લેવર છે. બીજું કે આપણે જે ઘડિયાળ હોય ને, થોડુંક ચોરસ ઘડિયાળના શેપે છે, ત્યાં બધું અલગ અલગ હોય છે વસ્તુ. હરેક પીસમાં તમને ટેસ્ટ અલગ અલગ મળશે. 3 લેયર છે, 3 લેયરમાં પીસમાં તમને ટેસ્ટ અલગ અલગ મળશે. શું વાત છે! અને આમાં કઈ કઈ વસ્તુ કઈ કઈ આવતી હોય છે? આમાં પોટેટોસ આવે, વેજીટેબલ્સ આવે, પનીર આવે, નેચરલ ગાર્લિક આવે, ફૂલ ચીઝ આવે. સમજી લો 4 લેયર સુધી ચીઝ ચડે છે આમાં. વાહ! આની પ્રાઇસ શું છે? 100 રૂપીસ. 100 રૂપિયા. 100 રૂપિયા. વૈભવભાઈ, તમે એક બાઈટ લાવો. 100%. આજે અશોકભાઈ, આજે તમે ટેસ્ટ કરો, આજે બધાને તમે ખવડાવો છો, એટલે આજે જે સેન્ડવિચ 3 લેયરમાં હોય છે, જે અલગ અલગ બધી ફ્લેવર, જે કેપ્સિકમ, મરચા, ચીઝ હોય, શિમલા હોય, નેચરલ ગાર્લિક હોય, નેચરલ ગાર્લિક, ચીઝ થી લેયર આખી, ને પનીર હોય, પનીર, ને ઈ બધું આખું રોસ્ટેડ થઈ જાય. ચીઝ છે ને ઉપરના ભાગમાં આખું રોસ્ટેડ થઈ જાય. ઓલી ડુંગળી છે અને જે બટાકા, અને આખી 3 લેયરમાં જે ચીઝ, માયોનીઝ ચીઝ છે ને, કઈ કોઈ ચીઝ આમાં આવતું હોય છે? આમાં લિક્વિડ ચીઝ આવે, સ્ક્રેપ ચીઝ આવે. ઓકે. 2 ફ્લેવરના ચીઝ અલગ અલગ આવે છે. અને ઉપર ચીઝ, ઉપર બી ચીઝ આવે. અને પછી આ જે પનીર પણ નાખવામાં આવતું હોય છે ને એમાં પનીર બી ઉપર નાખવામાં આવે ને, રોસ્ટેડ આવે આખામાં. અને પછી આને શેકવામાં કેવી રીતના આવે? ઓવન બેક ઉપર શેક. ઓવન બેક ઉપર, કારણ કે ઓલી રીતના નથી શેકવું, અલગ રીતના કર્યું છે. જે આપણે પિઝા બનાવવામાં આવે એ લેયર આખી છે, એન ટાઈપમાં આખા ઓવન બેકમાં ટોસ્ટ થવામાં આવે છે. વાહ! જેનથી આખી આખી વસ્તુ ક્રિસ્પી થઈ જાય. અલગ જાતનો ટેસ્ટ. આમાં ગાર્લિક નો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. કે તમારું શું કહેવું છે? આપણે તો અઠવાડિયામાં 2 વાર પ્રતિકભાઈની મુલાકાત હોય જ છે, જેમ કે એમની વેરાયટી એમના પાસે બહુ સારો ટેસ્ટ. અને આપણે કેટલી ફ્લેવરમાં કઈ કઈ હોય છે સેન્ડવિચ? આપણા કારણે ટોટલ 110 ફ્લેવરમાં સેન્ડવિચ છે. 110 ફ્લેવરમાં સેન્ડવિચ. એમાં વેજીટેબલ ઉપર છે, પનીર ઉપર કોન્સેપ્ટ ઘણું છે, પછી ઓનલી ફોર કે જે આપણે ટોસ્ટ આવે, જેમાં આપણે ખાધું એમાં એક પીસમાં ટોસ્ટ આવે. ટોસ્ટમાં ઘણી વેરાયટી છે, બ્લેઝિયમ ટોસ્ટ છે, કોથમરી કોર્ન છે, બ્લુ ચેટા ટોસ્ટ છે, અમેરિકન બ્રેડ ટોસ્ટ છે. સેન્ડવિચમાં પીએચડી કરી દીધી લાગે છે. સેન્ડવિચમાં એટલે સાહેબ એમાં એવું છે કે જન્મ જ આપણો સેન્ડવિચમાં થયો છે. શું વાત છે! અને તમે, મેં એવું સાંભળ્યું છે કે 15 દિવસે કઈક નવી સેન્ડવિચ નો શોધ કરતા હોય છે. 15 દિવસથી વધુ, 15-20 દિવસની અંદર અમે એક ફ્લેવર નવો લોન્ચિંગ જ કરતા હોઈએ છીએ. વાહ! તો એનું અખતરા કરતા હશો ને ઘરે પાછા? અખતરા એમાં એવું છે, અમારે કેટરેસમાં જે સર્વિસ દઈએ છે કે 20 માણસથી કરી ને 3000 માણસ સુધી અમે લાઈવ કાઉન્ટર રાખીએ છીએ. ત્યાં કરીને અમને હરેક સિઝનમાં, મેરેજમાં નવી આઈટમ લેવી ખપે છે. બરાબર. એના હિસાબે અમે હમણાંથી જે તૈયારી કરતા આવીએ, એ એક્સપિરિયન્સ બધા ચાલુ થાય ત્યારે મેરેજની સિઝન સુધી ત્યાં પહોંચે એને પહેલા અહીંયા બધું શરૂ થઈ ગયું હોય. ક્યાં વાત છે! ખરેખર આજે જે સેન્ડવિચ એવા લેવલે પહોંચી ગઈ છે, અને ખરેખર ચટણીની જરૂર પડે એવી જ નથી. ચટણી વગર જ ખાવાની મજા અલગ છે.
આમાં અંદર જ બધું આવી જાય છે. ગ્રીન ચટણી આવી જાય, પોટેટો આવી જાય, મસાલા આવી જાય, એના મિક્સ થઈ જાય. 10 માંથી 10 છે. અને બીજી કઈ છે આપણી બાકી? બાર્બીક્યુ સેન્ડવિચ છે. વાહ દોસ્તો, આજે તમને કંઈક યુનિક સિઝલર, જે આપણે સિઝલર તો ખાધું હશે એ પ્રમાણે સેન્ડવિચ નું સિઝલર કોણે ખાધું આવું? દાંત કાઢોમાં કોઈ નહીં ખાધું હોય. સાચી વાત છે ને? આની શું પ્રાઇસ છે? આની 130 રૂપિયા. 130 રૂપિયા. હવે નીચેનું થઈ ગયું છે ને ઠંડુ? એ ઠંડુ જશે, પડ્યું જાજુ ગરમ થશે. અને આનું શું નામ છે? બાર્બીક્યુ. આનો બાર્બીક્યુ સેન્ડવિચ છે. બાર્બીક્યુ સેન્ડવિચ. એવું કેમ? એટલા માટે આનમાં પનીરના પીસીસ આવે, ઓકે, અમેરિકન કોર્ન આવે, પછી બધા વેજીટેબલ્સ આવે, ઓનિયન, કેપ્સિકમ, ટોમેટો, એ બધું મિક્સ થાય ને એમાં ગ્રેવી છે ને જે એ આપણે બાર્બીક્યુ ની નાખી છે. બરાબર. જે બાર્બીક્યુ ટેસ્ટ આવે ને એ ટાઈપનું ટેસ્ટ છે, પણ થોડુંક યુનિક છે, આમાં અલગ છે. જે મકાઈ ને ના આવે એ આમાં મકાઈ પ્રોપરલી આવે. આ સેન્ડવિચ ની વધારે મજા તો ત્યારે આવે છે કે જ્યારે તમે આ સેન્ડવિચ ને સલાડ બે ભેગું ખાવ ને ત્યારે. આખો સલાડ આખું અલગ રાખવામાં આવે. આમાં તમને સેન્ડવિચ, સલાડ, આ પછી બધું ભેગું ખાવું. તમે ખાવા મારે આજે એમની સાથે લાભ મળી ગયો અમને પણ આજે ખાવાનો. હવે હું ટેસ્ટ કરી જોઉં બાર્બીક્યુ. વાહ, વધારે મને છે ને જે આ બેબીકોર્ન, જે આપણે અમેરિકન મકાઈ, એનો ટેસ્ટ બહુ જબરદસ્ત આવે છે. અને સાથે જે પનીર, જે બાર્બીક્યુ આપણે જેવી રીતના ખાતા હોય ને, જે શેકી નાખીએ એના મસાલા, એ પ્રમાણે આખો ટેસ્ટ. અને સાથે સલાડ સાથે લઈને ખાવાનું ને? સલાડ સાથે લઈને ખાવાનું. સલાડમાં પણ મસાલા નાખી, ચાટ મસાલો જાય, પછી એમાં લેમન જાય, કોરિયોટન જાય, બધું મિક્સ થાય. આમની સ્પેશિયલ સેન્ડવિચ છે. અને પિઝા પણ બનાવતા હોય છે, પણ વધારે સેન્ડવિચ થી વધારે વખણાય છે. અને લગ્ન પ્રસંગના પણ ઓર્ડર લેતા હોય છે એમ ને? લગ્ન પ્રસંગના પણ ઓર્ડર હોય. લગ્ન પ્રસંગ છે, ટીટી પાર્ટી છે, બર્થડે પાર્ટી છે. આજે 30 જણાથી કરી 3000 જણા સુધી અમે લાઈવ કાઉન્ટર રાખીએ છીએ. વાહ, એમાં તમને કેવું લાગ્યું? સેન્ડવિચ હોય, ટાઈમ પણ હોય. ઓલ ટાઈમ ફેવરેટ છે આપણા ભુજ કચ્છના. દોસ્તો, જ્યારે પણ ભુજની અંદર આવવાનું થાય ને, જે દાવડા સેન્ડવિચ એકવાર ટેસ્ટ કરજો. તમે જો આશ્ચર્યચકિત થઈ જશો કે આ ભુજની અંદર પણ આવી વસ્તુ બનાવવાવાળા પણ ભેળા છે. નકર ભુજ લોકોને એવું લાગે કે ભાઈ દાબેલીથી ભરેલું છે. અરે યાર, દાબેલી પણ મળે છે, પણ સેન્ડવિચ પણ એવી મળે છે. જે કચ્છની અંદર કહેવામાં આવે ને કે દાબેલી પ્રખ્યાત હોય, આજે હું એમ કહીશ કે આજે સેન્ડવિચ પણ પ્રખ્યાત છે. અને તમે એકવાર ટેસ્ટ કરવા આવજો, તમને પણ બહુ મજા આવશે. મળશું પાછા આવી રીતના અનોખા વિડીયો, અનોખી દુનિયા, અનોખો સ્વાદ લઈને. ત્યાં લઈને આપણી આ કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને આ જગ્યાએ જે દાવડા સેન્ડવિચ, જે એડ્રેસ કયું કે વૈભવભાઈ? છઠ્ઠીબારી રિંગ રોડ. તળાવ શેરી રિંગ રોડ. તળાવ શેરી છઠ્ઠીબારી રિંગ રોડ, કે જે સ્પેશિયલ પ્રખ્યાત છે. અને કદાચ દાવડા સેન્ડવિચ વાળા કહેશો ને તો તમને ભુજની અંદર કોઈ પણ વ્યક્તિ બતાવી દેશે. ભુજમાં કેટલી બ્રાન્ચ છે આપણી? ભુજમાં આપણી એક જ બ્રાન્ચ છે. એક જ બ્રાન્ચ છે. હા, એમની અત્યારે એક જ બ્રાન્ચ છે. ને જ્યારે પણ તમે અહીંયા આવો ને ત્યારે સેન્ડવિચ ખાવાનો તો અવનવી સેન્ડવિચ એટલી બધી છે કે એ લોકોની ફ્લેવર ચેન્જ જ થતી હોય છે. અને નવી નવી વસ્તુ પણ બનાવતા હોય છે. મળશું પાછા. જય માતાજી, જય મંગલેન, જય હિન્દ.